हेलो फ्रेंड्स, फिजिक्स ऑनलाइन लेक्चर्स ની અંદર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે। વિદ્યાર્થી મિત્રો, આ લેક્ચર્સ ની અંદર જે આપણે અભ્યાસ કરવાનો છે એ છે જનરલ કન્ડિશન મેળવવાની છે। ચલો મેક્સિમમ માટે આપણે જનરલ કન્ડિશનમાં જે આલ્ફા મેળવો તો sin સ્ક્વેર આલ્ફા ડિવાઇડ બાય આલ્ફા સ્ક્વેર, તો ખરેખર એકચ્યુઅલી આ આલ્ફા એટલે શું એની કિંમત મેળવવાની છે। એકચ્યુઅલી અહીંયા આખું તારવેલું આવ્યું છે, બહુ એકદમ શોર્ટ ઇક્વેશન છે, પરંતુ આને તમારે સારી રીતે થોડુંક સમજવા માટે મેં જગ્યા રાખી છે રફ સમજાવવા માટે, કારણ કે આપણે બહુ હોશિયાર છે, ડાયરેક્ટ મેથેમેટિકલ સ્ટેપ તમને તો સમજાશે નહીં। અને બીજો એક નાનો એવો ટોપિક આપણે બાકી રહી ગયો જેનું નામ હતું મિનિમા, સેકન્ડરી મિનિમમ્સ। એને માટેની ખાલી આ કન્ડિશન બેઝિક આટલી ભણવાની છે। મેક્સિમા વિશે ભણ્યા હતા। હવે જે મેક્સિમમ ભણ્યા હતા, ફર્સ્ટ મેક્સિમા, સેકન્ડરી મેક્સિમા, થર્ડ મેક્સિમા એન બરાબર 1 2 3 4 મૂકતા હતા। બસ સેમ એ જ કન્ડિશનની અંદર એ જ શરતોને આધીન અને એવી જ રીતે આપણે આમ ભણવાનું છે। અહીંયા મેં તમને ખાલી એક સમજાવવાનું કે સેકન્ડરી મિનિમમ ક્લિયર। તો તમારે થર્ડ મિનિમમ ભણવું હોય તો n બરાબર 3 મૂકી દેવાના, ફોર્થ ભણવું હોય તો n બરાબર 4 મૂકી દેવાના। તો એ તો પછી સમજાવવાનું હોય એવું તો આવડે। ટેક્સ્ટ બુક્સની અંદર તમને જે એકતા પ્રકાશ ટેક્સ્ટ બુક તો નહીં, પરંતુ રેફરન્સ બુક્સની અંદર પણ તમને ખાલી આ સેકન્ડરી મિનિમમ પડવે આપેલું છે ક્લિયર। તો આપણે એવું ધ્યાનમાં રાખશું કે n બરાબર ચેન્જીસ કરતા જશું, 1 2 3 4 5 ચેન્જ થશે। પણ હવે સમજવાનું જે છે એ છે મેક્સિમા અને મિનિમા વાળું થોડું। લાસ્ટ લેક્ચર્સની અંદર જે આપણે મેક્સિમા ભણ્યા ડિફ્રેક્શન્સની અંદર, એની અંદર આપણે એવું કહેતા હતા કે મેક્સિમમ મને કે ફર્સ્ટ છે, સેકન્ડ છે, સાઇન સ્ક્વેર આલ્ફાના છેદમાં આલ્ફા એવું ઇક્વેશન લખતા। તો હવે એની અંદર જે આલ્ફા જે છે ને એ આલ્ફાની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે। તો કે આલ્ફાની વેલ્યુ કેટલી મળે, તો એક વસ્તુ યાદ રાખજો, આપણે પહેલા સેન્સની અંદર મેક્સિમા અને મિનિમા ભણ્યા હતા, ઓલો કે ગ્રાફ ડ્રો કર્યો હતો આપણે ક્લિયર। આ ગ્રાફની અંદર એવું જોવા મળ્યું હતું કે આ જે ગ્રાફ જે ડ્રો કર્યો છે ને એની અંદર જો તમારે મેક્સિમા અથવા તો મિનિમા જોતું હોય, શું જોતું હોય, મેક્સિમા અથવા તો મિનિમા, તો મેક્સિમા અથવા તો જે મિનિમા જે છે ને એનું વિકલન કરવાતા હતા। શું કરતા હતા? વિકલન। જેવી ઇક્વેશન છે એનું તમે વિકલન કરી દો, અને વિકલન કરી અને એનો જે જવાબ જે છે એ 0 આવતો હોય તો એ મેક્સિમમ બને, આવું આપણે મેળવેલું હતું। તો બસ એ જ શરતને આધીન આપણે ઇક્વેશન અહીં લખ્યું છે, બરોબર છે। I is equal to I0 sin square alpha divided by alpha square। હું ફરીથી આ તમને એક વખત લખી દઉં છું ઇક્વેશન, અને સાદું રૂપ અહીં આપીને સમજાવું છું। I is equal to I0 બ્રેકેટમાં sin square alpha divided by alpha square, આવું ઇક્વેશન છે। હવે આની વેલ્યુ મેક્સિમમ્સ ક્યારે મળે, તો જ્યારે આ ઇન્ટેન્સિટીનું ડેરિવેટિવ્સ વિથ રિસ્પેક્ટ ટુ આલ્ફા, જ્યારે ઇન્ટેન્સિટીનું ડેરિવેટિવ્સ વિકલન કેની સાપેક્ષે, આલ્ફાની સાપેક્ષે કરો અને એનો જવાબ જો 0 આવતો હોય તો આ મેક્સિમમ છે એવું કહેવાય। આ કન્ડિશન આપણે પહેલા સેમની અંદર ભણી ગયા। ઓકે, ચાલો આપણે આનું વિકલન કરીએ। હા, ડી આઈ ડિવાઇડ બાય ડી આલ્ફા, I0 તો કોન્સ્ટન્ટ ટર્મ છે, એનું વિકલન નહીં થાય, તો આ આવી ગયું I0 બાર ઇન્ટુ ડી બાય ડી આલ્ફા બ્રેકેટમાં sin સ્ક્વેર આલ્ફા ડિવાઇડ બાય આલ્ફાનો સ્ક્વેર। હવે અંશ અને છેદ એક સાથે બે ટર્મ છે, તો આનું વિકલન આપણે કઈ રીતે કરશું, તો યાદ કરો 12મું ધોરણ, ઇવન તમારા કદાચ કોલેજના પહેલા સેમના મેથ્સની અંદર પણ આવ્યું હશે કે છેદ અને અંશ હોય તો છેદનો વર્ગ, છેદ એમના એમ, અંશનું વિકલન માઇનસ અંશ એમના છેદનું વિકલન, આવું એક સૂત્ર તમે યાદ રાખતા। બસ એ જ કન્ડિશનથી આપણે હાઈલા થઈ જોજો। આ એમના એઝ ઇટ ઇઝ, આ I0 આ એમના એમ જ, શું નિયમ છે, છેદનો વર્ગ આલ્ફા એનો વર્ગ, તો આલ્ફાની કેટલી ઘાત થઈ ગઈ, 4 ઘાત। જો હું ડાયરેક્ટ લખતા જાઉં છું, છેદ એમના એમ, નિયમ એવો છે છેદનો વર્ગ છેદ એમના એમ આલ્ફા સ્ક્વેર ઇન્ટુ અંશનું વિકલન, અંશ એટલે કયો છે sin સ્ક્વેર આલ્ફા, તો એનું વિકલન કરીએ આપણે, જોજો ડી બાય ડી આલ્ફા sin સ્ક્વેર આલ્ફા, બે ઘાત આગળ આવી ગઈ 2, વૈધી કેટલી ઘાત 1 ઘાત sin આલ્ફા, અને અહીંયા આલ્ફા છે એટલે આ sin આલ્ફાનું વિકલન ગુણાકારમાં મૂકશું, કેટલું થાય cos આલ્ફા, તો sin સ્ક્વેર આલ્ફાનું વિકલન 2 sin આલ્ફા ઇન્ટુ cos આલ્ફા। ચાલો નિયમ પૂરો, જોજો છેદનો વર્ગ છેદ એમના એમ અંશનું વિકલન માઇનસ અંશ એમના એમ sin સ્ક્વેર આલ્ફા, અંશ એમના એમ છેદનું વિકલન, છેદ એટલે કેટલા આવે સ્ક્વેર છે, તો આલ્ફા સ્ક્વેર બે ઘાત આગળ આવે, આલ્ફા એક ઘાત ઘટાડો 1, તો શું વધ્યું 2 આલ્ફા। ચાલો
બાયોલોજી વાળા થોડો વિડીયોને રિવાઇન્ડ કરી લેવાનો. હું બીજી વાર નથી સમજાવતો, વિડીયોને તમારે શું કરવાનું, થોડુંક રિવાઇન્ડ કરી અને બીજી વખત જોઈને સમજીને વિચારીને એક વખત લખી લો અને મગજની અંદર ખાસ ઉતારી લો, કારણ કે આ પ્રશ્ન IMP છે તમારો મેક્સિમમ મિનિમમ. અગેન નિયમ યાદ કરો. આનું તમારે શું કરવાનું છે, ડેરિવેટિવ. જો આ બીજું સ્ટેપ આવી ગયું, આ બીજું સ્ટેપ જે લખ્યું ને અહીંયા લખ્યું છે. નિયમ કઈ કેવો કે આનું જ્યારે તમે ડેરિવેટિવ્સ કરો છો ત્યારે એનો આન્સર તમને 0 મળવો જોઈએ. કેવો મળવો જોઈએ? આન્સર 0 મળવો જોઈએ. હજી થોડુંક આના કમ્પેરેટિવ સાદુરૂપ આપી દેજો. I0 એમના આ I0 એઝ ઇટ ઇઝ, આ 2 sin આલ્ફા પહેલા લખી નાખી, cos આલ્ફા પછી લખી અને ગુણ્યા આલ્ફાનો સ્ક્વેર છેદમાં આલ્ફાની 4 ઘાત. આલ્ફાની 4 ઘાત એક વખત આને આપી દે અને અહીંયા આપી દે. માઇનસ ના માઇનસ sin સ્ક્વેર આલ્ફા ગુણ્યા 2 આલ્ફા ડિવાઇડ બાય આલ્ફાની 4 ઘાત. ચાલો ક્લિયર? કટ થતું કટ કરી નાખજો. આલ્ફા સ્ક્વેર અહીંયાથી ગયો તો અહીંયા આલ્ફા 4 ઘાત છે એની જગ્યાએ કેટલા વધશે? ખાલી આલ્ફાનો સ્ક્વેર ગુણ્યા આલ્ફા સ્ક્વેર આવું લખાય એટલે આલ્ફા સ્ક્વેર કેન્સલ. અહીંયાથી એક આલ્ફા કેન્સલ થઈ જશે તો અહીંયા શું લખાય? આલ્ફાની 3 ઘાત ગુણ્યા આલ્ફા, આ એક કેન્સલ થઈ ગયું. ક્લિયર? તો આ ઇક્વેશન્સ મેં અહીં લખ્યું છે. બીજું બીજું સેકન્ડ સ્ટેપ છે અહીંયા લખ્યું છે. પણ હવે કન્ડિશન શું? તો કે ફોર મેક્સિમમ, જો જવાબ મહત્તમ જતો હોય તો એનું વિકલન કેવું થઈ જવું છે? 0. તો આની જગ્યાએ આપણે 0 લખવાનું છે. હવે હું સાદુરૂપ અહીંયા તમને સમજાવતો જાઉં છું. આ જે સ્ટેપ જે છે I0 બ્રેકેટમાં 2 sin આલ્ફા ઇન્ટુ cos આલ્ફા, જો 2 છે sin આલ્ફા cos આલ્ફા, આલ્ફા સ્ક્વેર નીકળી ગયો, છેદમાં શું વધ્યું છે? આલ્ફા સ્ક્વેર માઇનસ 2 sin સ્ક્વેર આલ્ફા ડિવાઇડ બાય આલ્ફાનો ક્યુબ બરાબર શું થવું જોઈએ? 0 થવું જોઈએ. રેડી? હવે I0 છે એ 0 ના નીચે વહી ગઈ, કેવું થઈ ગયું? 0. તો વહી તો શું? 2 sin આલ્ફા cos આલ્ફા ડિવાઇડ બાય આલ્ફાનો સ્ક્વેર માઇનસ 2 sin સ્ક્વેર આલ્ફા ડિવાઇડ બાય આલ્ફાનો ક્યુબ ઇઝ ઇક્વલ ટુ 0. હવે આ જે છે એને તમે ક્યાં જવા દો? સામેની સાઈડ. તો માઇનસ છે, સામેની સાઈડ જશે કેવું થઈ જશે? પ્લસ. તો ઓલી બાજુ બી તો પ્લસ થઈ ગયું, હું ડાયરેક્ટ લખ્યું. ચાલો થઈ ગયું પ્લસ. ઓકે, થતું કટ કરી નાખ. 2 2 કેન્સલ, અહીંયાથી આલ્ફા સ્ક્વેર કેન્સલ, અહીંયાથી સ્ક્વેર એક આલ્ફા વહી ગયો, અહીંયાથી એક sin sin કેન્સલ. તો વહી તો શું? cos આલ્ફા, આલ્ફાને ગુણાકારમાં વધ્યો ઇઝ ઇક્વલ ટુ sin આલ્ફા. cos ને નીચે જવા દો તો આલ્ફા ઇઝ ઇક્વલ ટુ sin આલ્ફા છેદમાં cos આલ્ફા. તો sin ના છેદમાં cos તો એ તમારું શું થઈ ગયું? tan. તો tan આલ્ફા ઇઝ ઇક્વલ ટુ આલ્ફા. આ તમારી કન્ડિશન થઈ ગઈ સારી. આ વિડીયો એક વખત જોયા તમને સ્વરૂપ નહીં આવડે, તમારે મિનિમમ અને 2 થી 3 વખત વિડીયોને જોવો પડશે ને ત્યારે તમને આખું સાદું સમજમાં આવશે, અધરવાઇઝ આવશે નહીં. તો વિડીયોને વારંવાર રિવાઇન્ડ કરો, 1 વખત 2 વખત 3 વખત, તમારા મગજની અંદર ફીડ થઈ જાય. આ પ્રશ્ન પાછો તમારા માટે IMP છે કે સાયન્સ કોલ જે એની ઇન્ટેન્સિટી છે એની અંદર આલ્ફાની વેલ્યુ કઈ છે, tan આલ્ફા ઇઝ ઇક્વલ ટુ આલ્ફાને પ્રૂવ કરવાનું છે. રેડી? તો આ રીતે તમે એને પ્રૂવ કરી શકો. તો આ કન્ડિશનથી બધી મેક્સિમમ છે. અહીંયા તમારી મેક્સિમમની બધી જ કન્ડિશન પૂરી. કઈ રીતે? ફર્સ્ટ મેક્સિમા, સેકન્ડ, સેન્ટર, સેકન્ડ, થર્ડ, ફોર્થ એ આપણે આગળની ઇક્વેશનથી ઉપર મળી જાય. જો તમને આલ્ફાની વેલ્યુ ફાઇન્ડ કરવાની કહે તો તમે આલ્ફાની વેલ્યુ આ રીતે ફાઇન્ડ કરી શકો છો. ક્લિયર? હવે જે બીજું ભણવાનું છે ને એ ભણવાનું છે મિનિમમ. તો મિનિમમ એટલું બધું તમારા માટે IMP નથી, કારણ કે નેગેટિવ વસ્તુ કહેવાય. નેગેટિવ વસ્તુ હંમેશા ઓછી IMP હોય. રાઈટ? તો મિનિમમ જે છે ને એને આપ્યું તો છે, એવું નથી કરવાનું કે આપણે ઓપ્શનમાં કાઢવાનું. ના, ઓપ્શનમાં બિલકુલ નથી કાઢવાનું અને તમારે કમ્પલસરી યાદ તો રાખવાનું જ છે. રાઈટ? તો આ છે તમારું સેકન્ડરી મિનિમા, અહીંયાથી લઈ અને આ સુધી. આ સેકન્ડરી મિનિમાની અંદર ડાયરેક્ટ કન્ડિશન, જેમ અગાઉ આપણે બધી કન્ડિશન યાદ રાખ્યા, બસ સેમ એ જ રીતે આની અંદર પણ બધી કન્ડિશન યાદ રાખવાની છે. કઈ? તો કે a sin θ બરાબર શું હોવું જોઈએ? n લેમ્ડા હોવું જોઈએ. તો a sin θ બરાબર n લેમ્ડા. ચાલો ક્લિયર? ઓકે, a m ના m પાઈ a sin θ છેદમાં આ કન્ડિશન બે, આ બે આમાંથી આ નથી એવું. આ બંને જુદા જુદા ઇક્વેશન છે, બંને આપણે અગાઉ ભણી ગયા. ઓકે, હવે જોવો જોઈએ અહીંયા sin θ પાઈ m ના m લેમ્ડા m ના m a sin θ ની જગ્યાએ શું મૂકાય? n લેમ્ડા. આ ઇક્વેશન રાઈટ? લેમ્ડા લેમ્ડા કેન્સલ, તો વધ્યું શું? n પાઈ. ફરીથી એ કરાવું, તમને યાદ કરાવું, અહીંયા લખીને જ સમજાવે એક વખત. બંને ઇક્વેશન અલગ અલગ છે, એકમાંથી બીજું નથી એવું. આ ખાસ એક ગોટો ન કરતા, કારણ કે અહીંયા બધા વિદ્યાર્થી મિત્રો બહુ ગોટા કરતા હોય છે. કયું? તો કે એક સૂત્ર આવું યાદ રાખજો, sin θ બરાબર n લેમ્ડા. આ એક ઇક્વેશન છે. બીજું ઇક્વેશન આપણે અગાઉ આવું ભણી ગયા, આલ્ફા ઇઝ ઇક્વલ ટુ પાઈ a sin θ ડિવાઇડ બાય લેમ્ડા.
હવે અમે એવું કીધું છે કે આ a sin θ જે છે ને એની કિંમત મૂકી n લેમ્ડા, એટલે આલ્ફા બરાબર પાઈ ગુણ્યા n લેમ્ડા ડિવાઇડ બાય લેમ્ડા. તો લેમ્ડા લેમ્ડા કેન્સલ, તો આલ્ફા બરાબર શું મૂક્યું n ઇન્ટુ પાઈ. રેડી? હવે આ સૂત્ર તો જો આલ્ફા બરાબર મળી ગયું. હવે આલ્ફા બરાબર n પાઈ ની કિંમત આપણે આ ઇક્વેશનમાં ફરીથી મૂકશું. રેડી? એટલે જો શું થયું તો કે I am ને પાઈ a sin થીટા લેમ્ડા ઇઝ ઇક્વલ ટુ આલ્ફા ની જગ્યાએ શું મૂકી દીધું n પાઈ. રેડી? એટલે કન્ફ્યુઝ ના થતા ખોટા. બે બાજુથી પાઈ પાઈ કેન્સલ, લેમ્ડા ને ગુણાકારમાં આવશે તો sin થીટા બરાબર n લેમ્ડા છેદમાં a. આ કન્ડિશન થઈ ગઈ તમારી ત્રીજી. તો કઈ કન્ડિશન, કેટલા ઇક્વેશન યાદ રાખવાના થશે તમારે? a, આ બીજું, આ ત્રીજું, ના ચોથું. આ બે ઇક્વેશન અલગ અલગ છે, બાકી એકબીજામાંથી મેળવેલા છે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? તો આ તો મિનિમમ, આ મિનિમમ ફર્સ્ટ કે n બરાબર n મૂકી, એક મૂકી દો, બે કીએ તો 2 3 4 5 6 જે કીધા હોય એ તમારે મૂકી દેવાના. રેડી? તો આ તો મેક્સિમમ માટે tan આલ્ફા બરાબર આલ્ફા સાબિત કર્યું અને મિનિમમ કન્ડિશનમાં. રેડી? તો અહીંયા આપણે ભાઈ સિંગલ સ્લિટ વાળું જે છે ને કમ્પ્લીટ કરી છે. નેક્સ્ટ વિડિયો લેક્ચર્સની અંદર એક નવો ટોપિક ઉપાડીશું અને એના વિશેની ચર્ચા કરીશું. મળીએ એક નવા વિડિયો લેક્ચર્સની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.